દાદો મેં કણચે ભલો કર્યો તો ભલો થઈએ ને ભૂછો કર્યો તો થઈએ ભૂછો. વાહ. પંથ અહીં બોય પધરા દે દેવો અહીં મૂકે કુડા પ્યા પૂછો. દાદા મેકરણ એમનો કાયમ એક ક્રમ હતો કે લાલિયા અને મોતિયાને સાથે રાખી ઈ રણમાં જીવ જનાવર માણાને પાણી પીવરાવે, ખવરાવે અને હાલ ચાલ પૂછે. એમાં કોઈક વટે માર્ગું નીકળ્યો અને દાદા મેકરણને વાત કરી કે દાદા આ જગતમાં સારું થવું હોય તો શું કરવું? એટલે સીધી ભાષામાં કહે કે ભલો કર્યો તો ભલો થઈએ. ભલો તું કોઈકનો કરીશ તો તારું ભલું થાય અને ભૂછો કર તો થઈએ ભૂછો, એટલે કે કોઈકનું ખરાબ કરીશ તો ખરાબ થાય. પંથ બોય પધરા, બે રસ્તા દેખાય છે. હવે ઈચ્છા તારી કે તારે શું કરવું, મારે પૂછવાની કાંઈ જરૂર નથી. વાહ.